હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ આખા રીંગણના શાકની રેસીપી। આ શાકનો મસાલો આપણે એકદમ અલગ રીતે જ બનાવવાના છીએ, તો શાકનો ટેસ્ટ પણ એકદમ અલગ જ આવશે। તો ચાલો ખાવામાં એકદમ ટેસ્ટી એવું આખા રીંગણનું શાક બનાવવાનું શરૂ કરીએ। આખા રીંગણનું શાક બનાવવા માટે 400 ગ્રામ રીંગણ લીધા છે। તો રીંગણને સૌથી પહેલાં ધોઈને સમારી લઈશું। તો રીંગણને મેં અહીંયા ધોઈ લીધા છે। હવે આ રીતે સમારી લઈશું અને વચ્ચેથી કાપા કરી લઈશું। કાપા કરીને તરત જ આપણે પાણીમાં એડ કરવાના છે, એટલે રીંગણ છે એ કાળા ન પડે। તો આવી રીતે બધા રીંગણ સમારી લઈશું। તો હવે રીંગણમાં ભરવા માટેનો મસાલો તૈયાર કરીશું। તો એના માટે મેં અહીંયા તીખા મીઠા મિક્સ ચવાણું લીધું છે 1 વાટકી, તે મિક્સર જારની અંદર ઉમેરીશું। અડધું કોપરું કાપીને લીધું છે એ એડ કરીશું। 1 ચમચી આખા ધાણા, 1 ચમચી આખું જીરું, 4 ચમચી જેટલા શિંગદાણા લીધા છે એ મિક્સર જારની અંદર એડ કરીશું। અને હવે આ બધી વસ્તુનો ભૂકો કરી લઈશું। તો ભૂકો થઈ ગયો છે, આ રીતનો અધકચરો ભૂકો કરવાનો છે, એકદમ ઝીણો નથી કરવાનો। હવે આ ભૂકાને એક બાઉલની અંદર કાઢી લઈશું અને આની અંદર હવે મસાલા એડ કરવાના છે। તો મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 3 ચમચી જેટલું લાલ મરચું, મરચું તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે એડ કરી શકો, 1 ચમચી સફેદ તલ, ઝીણી સમારેલી કોથમીર અને 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું। અહીંયા મસાલો ભીનો થાય એ પ્રમાણે તેલનો ઉપયોગ કરીશું। તો હવે બધા મસાલાને હાથેથી જ મિક્સ કરી લઈશું। તો એકદમ સરસ રીંગણમાં ભરવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે આ રીતનો। તો હવે રીંગણમાં ભરી લઈશું। તો રીંગણ મેં પહેલેથી જ પાણીમાંથી કાઢી લીધા છે। હવે કોરા કરીને એમાં મસાલો ભરીશું। તો આ રીતે થોડો થોડો પ્રેસ કરીને મસાલો ભરતા જઈશું, નીકળે નહીં એ રીતે થોડો પ્રેસ કરીશું। મસાલામાં તમારે જો ગળપણ નાખવું હોય તો તમે ખાંડ અથવા તો ગોળનો ઉપયોગ કરી શકો। તો આ રીતે બધા રીંગણ ભરી લઈશું। મેં અહીંયા થોડો વધારે મસાલો બનાવ્યો છે, કેમ કે શાક ગ્રેવીવાળું હોય તો સરસ લાગે, એટલે આપણે ઉપરથી આ વધે એ મસાલો ઉમેરીશું। તો હવે આપણે લસણ અને મરચાંને વાટી લઈશું। તો મેં અહીંયા થોડું લસણ લીધું છે અને 2 મરચાંના ટુકડા કરીને લીધા છે, એ વાટી લઈશું અધકચરા વઘાર માટે। તો આ રીતના વાટી લીધા છે। હવે વઘાર કરીશું। તો વઘાર માટે એક પેનની અંદર 2 ચમચા જેટલું તેલ એડ કરીશું। તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી હિંગ, વાટેલા લસણ અને મરચાં હવે મિક્સ કરી લઈશું। 2 ટમેટાના ટુકડા કરી લીધા છે એ એડ કરીશું। હવે ટમેટાં એડ કરીને 2 મિનિટ ચડવા દઈશું। તો હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે। ટમેટાં નાખેલા હતા એ પ્રમાણે મસાલો ઉમેરીશું। તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું। હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું અને 2 મિનિટ તેલમાં ચડવા દઈશું મસાલાને। તો 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલો ચડી ગયો છે। હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને ભરેલા રીંગણ છે એ આની અંદર રાખી દઈશું આ રીતે, અને અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું। હવે પાણી ઉમેરી અને થોડીવાર માટે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને રીંગણને આ રીતે હળવા હાથે ફેરવી લઈશું। તો આ રીતે પાણી એડ કર્યા પછી આપણે શાકને ઉકળવા દઈશું। 15 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું। તો 15 મિનિટ જેવું થઈ ગયું છે, શાકને હળવા હાથે હલાવી લઈશું। રીંગણ ચડી ગયા છે। હવે આપણે જે મસાલો વધેલો હતો એ ઉપરથી એડ કરીશું અને તમારે જે પ્રમાણે રસો રાખવો હોય એ પ્રમાણે તમે આની અંદર પાણી એડ કરી શકો। તો આપણું શાક છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે। હવે ઉપરથી કોથમીર એડ કરીશું। તો હવે ગરમા ગરમ આખા રીંગણના શાકને બાજરીના રોટલા સાથે સર્વ કરીશું। તો તમે પણ આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો।